Go. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 16 જૂન 2023 અને રાત્રિના અત્યારે 4 વાગ્યાનો સમય થયો। વાવાઝોડું હજુ પણ કચ્છ ઉપર ત્રાટકી રહ્યું છે, સક્રિય છે। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। અત્યારે વાત કરીએ તો વાવાઝોડું અહીં સક્રિય છે। હજુ જે વાવાઝોડાની જે આંખ છે તે એકદમ જમીન ઉપર અત્યારે આવી ગઈ છે, એટલે કે જે ટકરાવાની પ્રક્રિયા છે પૂરી થઈ છે। લખપત અને નલિયાની વચ્ચે નારાયણ સરોવરની આગળ આ બધા વિસ્તારોની અંદર તેની આંખ જોવા મળે છે। નાગવીરી આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપની વાત કરીએ તો 88 કિલોમીટર પ્રતિ કલાકથી ગઢશીસા આજુબાજુ 119, ભુજમાં 110, ગાંધીધામમાં 90 કિલોમીટર પ્રતિ કલાક તેમજ માંડવી અને મુન્દ્રામાં 106 થી 120ની પવનની ઝડપ જોવા મળે છે। સૌથી વધારે ઘાતક પવનો ફૂંકાઈ રહ્યા છે અત્યારે હાલ। તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર 107, સલાયામાં 91, જામનગરમાં 79, પોરબંદરમાં 92 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે। તો ભાવનગર, અમરેલી આજુબાજુ 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, જૂનાગઢમાં 65, અમદાવાદમાં 45 તેમજ સુરતમાં 55ની પવનની ઝડપ અત્યારે જોવા મળે છે। તો દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ એકંદરે વધારે અલંગ, તળાજા, મહુવા, રાજુલા આ બધા પટ્ટાની અંદર 65 થી 67ની પવનની ઝડપ, ઉના, કોડીનાર 65 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ જોવા મળે છે। તો જોઈએ હવે વાવાઝોડું ક્યારે દસ્તક લેશે આગળ જઈને। તો વાવાઝોડું આગળ વધી અને કચ્છને ક્યારે મૂકશે તે જોવાનું રહ્યું, કારણ કે લાંબા સમયથી કચ્છ ઉપર સક્રિય છે। ભારે તબાહી, અતિભારે વરસાદ, વૃક્ષો ઘણા ખરા ધરાશયી થયા હોય તેમજ વીજ પોલ ધરાશયી થયા હોય તેવી લાગી રહ્યું। આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ વાવાઝોડું ગુજરાત ઉપર 97 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ગાંધીધામમાં 106, ખાવડામાં 106 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો બપોરના સમયે પણ ફૂંકાશે। તેમજ ઉત્તર ગુજરાતની અપડેટ જોઈએ તો થરાદમાં 80, રાધનપુરમાં 81, પાલનપુરમાં 73, આબુ રોડ 74 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજે પવનો ફૂંકાશે। અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાવનગર આજુબાજુ 71 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ આજે થઈ શકે છે, કારણ કે અત્યારે હાલ ઝટકાના પવનો ફૂંકાશે। જે વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેની અસર તમામ દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે। અત્યારના સમયની વરસાદની લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે સૌથી વધારે જે વરસાદ કચ્છમાં અને દ્વારકા, જામનગરમાં જોવા મળશે। જેમાં દ્વારકાના વિસ્તારો જોઈએ આપણે તો દ્વારકા, સલાયા, ઓખા, જામનગર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે। તો નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ સુધી કચ્છનો જે આ વિસ્તાર છે તેમાં પણ સૌથી વધારે વરસાદની શક્યતા દેખાય છે। લખપત, ખાવડા અને રાપરમાં અત્યારે સૌથી ઓછો વરસાદ પડી રહ્યો છે। ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે વાવાઝોડું તેમ ત્યાં પણ વરસાદની સંભાવના વધશે। બાકી સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાણવડ, પોરબંદર હળવો વરસાદ, વેરાવળ, ઉના તેમજ સુરત છે, વલસાડ છે, નવસારી છે આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળશે। તેમજ ખંભાત આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। કચ્છની અંદર આજે આખો દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે। વાવાઝોડું આખો દિવસ કચ્છની એકદમ નજીકથી પસાર થઈ રહ્યું હોય ત્યાં સુધી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે। આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છ ઉપર ખાવડા, નલિયા, ગાંધીધામ, ઓખા, જામનગર, મોરબી, સુઈગામ, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે। જેમાં સાતલપુર છે, રાધનપુર છે, રોડા, પાટણ, હારીજ તેમજ સુઈગામ, દિયોદર, પાટસણ, ડીસા, પાલનપુર, થરાદ અને ધાનેરા તેમજ આબુ રોડ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના અત્યારે છે। આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ કચ્છના વિસ્તારો છે, ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તેમજ હળવદ આજુબાજુના અને ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે। આવતીકાલે 17 તારીખમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, રાધનપુર, સાંતલપુર
આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની શક્યતાઓ, કારણ કે વાવાઝોડું એકદમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની નજીક છે. રાજસ્થાનમાં પણ ભારે તબાહી મચાવી શકે છે. 3 દિવસમાં જે વરસાદ પડવાનો છે તેનું દ્રશ્ય અહીં તમે જોઈ શકો. આ રીતે કચ્છની અંદર સૌથી વધારે, તેમજ ઉત્તર ગુજરાતના કોઈ ભાગોમાં અને તેના કરતાં પણ રાજસ્થાનના જે આ ભાગો છે તેમાં વરસાદ પડવાની શક્યતા છે. અત્યારે મિત્રો વરસાદનું જે દ્રશ્ય સામે આવ્યું છે, કચ્છ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. અને આવતીકાલની અપડેટ જોઈએ 17 તારીખમાં, તો 17 તારીખમાં ગુજરાત ઉપર, કચ્છ ઉપર હળવો વરસાદ પડશે. તેમજ 18 તારીખની અપડેટ જોઈએ તો 18 તારીખમાં સંપૂર્ણ રીતે ગુજરાત ઉપરથી વાવાઝોડું આગળ વધી જશે. પરંતુ અત્યારનું આ જે ચિત્ર છે તે તમે સ્પષ્ટ જોઈ શકો છો કે સૌથી વધારે જે વરસાદની શક્યતાઓ અત્યારે જોવા મળે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના વહેલી સવારે 4 વાગ્યાના સૌથી મોટા અને મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો હવામાન ગુજરાત.